હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે તો કે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન એની અંદર આપણે ગોલીય અરીસાની ચર્ચા કરીએ. સૌથી પહેલું તો એક ઉદાહરણ દ્વારા જ એને સમજીએ પહેલા, અને પછી આપણે વ્યાખ્યાઓ જોઈશું. એટલે કે તમે એક ચમચી લો, ચમચીની અંદર તો કે બે ભાગો હોય, એક કંઈક અંદરની સપાટી અને એક બહારની સપાટી. ચમચી છે એ ચળકતી હશે અને તમારી અંદરના ભાગ તરફ તમારા મોંને જોવાનો તમે પ્રયત્ન કરો. ચમચીથી તમારું મોં જો નજીક રાખેલું હશે તો તમારું પ્રતિબિંબ તમને કેવું દેખાશે? તો કે તમારું પ્રતિબિંબ એ મોટું અને ચત્તું હોય છે. જો તમે ચમચીની અંદર જોશો તો તમને તમારું પ્રતિબિંબ કેવું જોવા મળશે? તો કે મોટું અને ચત્તું જોવા મળશે. હવે તો કે અંદરનો ભાગ છે એ તમારા મોં સામે રાખી અને ચમચીને ધીમે ધીમે તમારાથી દૂર લેતા જાઓ અને તમે ચમચીની અંદર તમારું મોં જોવાનો પ્રયત્ન કરો તો ધીમે ધીમે તમને જોવા મળશે કે તમારું પ્રતિબિંબ છે એ કેવું થતું જશે? તો કે ચપટું હતું એ ઉલટાઈ જશે, એટલે કે પ્રતિબિંબ ઉલટું થઈ જશે. અને મોટું તો હજી હશે જ, તે વધુ ને વધુ દૂર લેતા જઈશો એમ પ્રતિબિંબ ઉલટું રહેશે, પરંતુ પ્રતિબિંબ છે એ કેવું થતું જશે? તો કે નાનું થતું જશે. એટલે કે ચમચીના અંદરના ભાગની અંદર જો તમે તમારો મોં જોવાનો પ્રયત્ન કરો છો તો તમને શરૂઆતમાં ચત્તું અને મોટું પ્રતિબિંબ દેખાય છે. પછી ધીમે ધીમે તમે ચમચીને તમારા મોંથી દૂર લેતા જશો તેમ તમારું પ્રતિબિંબ તમને કેવું જોવા મળશે? તો કે ક્રમિક રીતે મોટું અને ઉલટું જોવા મળશે. જેમ વધુ ને વધુ દૂર લેતા જશો તેમ પ્રતિબિંબ છે એનું કદ નાનું થતું જશે, પણ પ્રતિબિંબ કેવું જોવા મળશે? તો કે ઉલટું. એવી જ રીતે હવે તો કે તમે ચમચીને ઉલટાવો. ઘરે પણ આ પ્રવૃત્તિ તમારે કરવી. ચમચીને ઉલટાવો એટલે કે આવી રીતે ચમચી રાખી અને તમારે તમારું મોં છે એ ચમચીની અંદર જોવાનું છે. જો તમે ચમચીની અંદર મોં જોવો તમને કેવો પ્રતિબિંબ જોવા મળે છે તે તમે જરૂરથી કોમેન્ટ બોક્સની અંદર જવાબ લખો. આ પ્રવૃત્તિ કરી અને પછી આગળનો વિડીયો જોવો તો તમને વધુ ખ્યાલ આવશે. હવે તો કે ચમચીની અંદર તમે એનો બહારના ભાગ તરફ તમારો મોં રાખીને જોશો તો તમને તમારું પ્રતિબિંબ એ ચપટું અને કેવું જોવા મળશે? તો કે નાનું. હવે તમે તમારા મોંથી ચમચી છે ને દૂર લેતા જશો તો તમારું પ્રતિબિંબ છે એ દૂર ખસશે, એટલે કે એનું સ્થાન ઘટતું જશે, પણ પ્રતિબિંબ કેવું રહેશે? તો કે નાનું અને નાનું થતું જશે અને છેલ્લે બિંદુવત જેવું પ્રતિબિંબ આપણને મળશે. જે આપણે બધા પ્રતિબિંબોની ચર્ચા કરીશું ત્યારે પાછી વિગતવાર એની ચર્ચાઓ તો લઈશું. એટલે કે આની અંદર આપણે અરીસાના બે પ્રકાર જોઈ લીધા. જે પ્રવૃત્તિ કરી જેમાં ચમચીની અંદરની સપાટી ચળકતી હતી તે અરીસાનું નામ થશે અંતર્ગોળ અરીસો, અને તમે એની બહારની સપાટીમાં જે તમારું મોં જોયું તે થશે બહિર્ગોળ અરીસો. એટલે કે ગોલીય અરીસા હોય તેના મુખ્ય બે ભાગ છે. ગોલીય અરીસો એટલે કે જે ગોળાકાર પૃષ્ઠ હોય, ગોળાકાર આખું કવચ છે. જેમ કે તમે દડો વિચારી શકો તો એક ગોળાકાર કવચ છે. એ ગોળાકાર કવચને તમે કાપો, ગોળાકાર કવચ હોય એટલે કે આખો આ ગોળાકાર છે ભાગ, એને તમે કાપો છો એટલે કે આ ભાગને આપણે કાપી નાખ્યો, આને આપણે દૂર કરી દીધો. એ દૂર કર્યા પછી જે આપણને ભાગ મળે છે તેમાં જો આપણે અંદરની સપાટીને ચળકતી બનાવીએ, એટલે કે અંદરની સપાટી છે ને પોલિશ કરીએ, ચળકતી બનાવીએ, જેથી પ્રકાશના બધા જ કિરણનું તે પરાવર્તન કરી શકે, અને બહારની સપાટી કેવી હોય? તો કે અપારદર્શક. આ જે કર્યું એ અપારદર્શક સપાટી બહારની છે એવું દર્શાવે. એટલે કે અંદરની સપાટી કેવી થઈ ગઈ? તો કે અંદરની સપાટી છે એ ચળકતી છે. અહીંયા આગળ જે સપાટી છે એ કેવી છે? તો કે ચળકતી છે. તો અંદરની સપાટી જે ચળકતી હોય તેવા અરીસાને કહેવાય છે અંતર્ગોળ અરીસો. એટલે કે અંદરની સપાટી જેની પરાવર્તક હોય તેવો અરીસો એ અંતર્ગોળ અરીસો બનશે. એટલે કે જે ગોલીય અરીસામાં અંદરની સપાટી, જે ગોલીય અરીસાની અંદરની સપાટી ચળકતી હોય, એટલે કે પ્રકાશના બધા જ કિરણનું પરાવર્તન કરે, તો આવા અરીસાને અંતર્ગોળ અરીસો કહેવામાં આવે છે. અને જે ગોલીય અરીસામાં બહારની સપાટીને ચળકતી રાખવામાં આવે, એટલે કે બહારની સપાટી ઉપર આપાત થતા બધા જ પ્રકાશના કિરણોનું પરાવર્તન થાય, તો આવા અરીસાને કહેવામાં આવે છે બહિર્ગોળ અરીસો.
અંતર્ગોળ અરીસો એટલે કે અંદરની સપાટી ચળકતી હોય, બહિર્ગોળ અરીસો એટલે બહારની સપાટી ચળકતી હોય. તો આ બે અરીસાના આપણે પ્રકારો જોયા. હવે તો કે આની સાથે એક બે તો કે અંતર્ગોળ અરીસો છે એને બીજો કહેવામાં આવે છે અભિસારી. અંતર્ગોળને શું કહેવાય છે? તો કે અભિસારી અરીસો. શું કામ આને અભિસારી? તો કે જે અરીસાની અંદર આપાત થતા પ્રકાશનું સમાંતર કિરણપુંજ, જે અરીસાની અંદર આપાત થતા પ્રકાશનું સમાંતર કિરણપુંજ પરાવર્તન પામીને કોઈ એક જ બિંદુએ કેન્દ્રિત થાય, જો કોઈ એક જ બિંદુએ કેન્દ્રિત થાય તો આવા અરીસાને અભિસારી કહેવામાં આવે છે. એટલે કે કોઈ એક જ બિંદુએ સમાંતર કિરણપુંજ પરાવર્તન પામીને શું થાય છે? તો કે એકત્રિત થાય છે. તેથી તેને અભિસારી અરીસો કહેવાય છે. જે અરીસાની સપાટી ઉપર આપાત થતા પ્રકાશના કિરણો, જે અરીસાની સપાટી ઉપર આપાત થતા પ્રકાશના કિરણો પરાવર્તન પામીને જે બિંદુએથી વિકેન્દ્રિત થતા હોય, એટલે કે કોઈ એક જ જગ્યાએ કેન્દ્રિત નથી થતા પણ બધી દિશામાં શું થાય છે? તો કે ફેલાય છે અને બધા કિરણોને બીજી બાજુ એકત્રિત કરીએ તો એક બિંદુએ આપણને કેન્દ્રિત થતા હોય એવો શું થાય? આભાસ થાય. એને કહેવાય વિકેન્દ્રિત. એટલે કે કોઈ એક જ જગ્યાએથી દૂર જતા હોય એકબીજાથી તો એને વિકેન્દ્રિત કહેવાય. અને તેથી આવા અરીસાને કહેવાય છે અપસારી. જે પ્રકાશના કિરણોને વિકેન્દ્રિત કરે, વિકેન્દ્રિત એટલે દૂર મોકલે, તેને અપસારી કહેવાય. કેન્દ્રિત કરે, ભેગા કરે તેને અભિસારી અરીસો કહેવાય. જો યાદ રાખવું હોય કે કયો અરીસો છે એ અભિસારી હશે, આપણે આગળ પ્રવૃત્તિઓ કરીશું એટલે તો યાદ રહેશે. પણ એક વિધાન છે એ કંઈક યાદ આવ્યું એટલે આપણે કહી દઈએ કે અભિ તો અરીસા કા અંત નહીં. અભી તો અરીસા કા અંત નહીં, કારણ કે હજી તો અરીસો આપણે ભણવાનું કંઈક બાકી છે. એટલે કે અંત એટલે અંતર્ગોળ અરીસો. અંતર્ગોળ અરીસો હોય છે એ કેવો હોય છે? તો કે અભિસારી. તો બીજો અરીસો હોય બહિર્ગોળ કેવો થઈ જાય? તો કે અપસારી થાય. એટલે કે આ ફક્ત તમારે યાદ રાખવા માટેનું એક વિધાન હતું. હવે તો કે ગોલીય અરીસાની અંદર આપણે બે પ્રકારો યાદ રાખશું, અંતર્ગોળ અને બહિર્ગોળ. જે ગોલીય અરીસાની અંદરની સપાટી પોલિશ એટલે કે ચળકતી બનાવવામાં આવે, જે પ્રકાશના બધા જ કિરણોનું પરાવર્તન કરે છે, જેને આપણે અંતર્ગોળ અરીસો કહીશું. અને જે અરીસો ની બહારની સપાટી પરાવર્તક બનાવવામાં આવે, એટલે કે બહારની સપાટી ઉપર આપાત થતા પ્રકાશના બધા જ કિરણોનું પરાવર્તન થશે તો તેને બહિર્ગોળ અરીસો કહેવામાં આવે. અભિસારી અરીસો કોને કહેવાય? તો કે સમાંતર કિરણપુંજ અરીસા વડે પરાવર્તન પામી એક જ બિંદુએ કેન્દ્રિત થાય પ્રકાશના કિરણો તો તેને અભિસારી કહેવાય. અને જો પ્રકાશના કિરણો પરાવર્તન પામ્યા બાદ એક બિંદુથી વિકેન્દ્રિત થતા હોય તો એને અપસારી કહેવામાં આવે છે. આજના લેક્ચરની અંદર બેઝિક આપણે ગોલીય અરીસાનો ખ્યાલ સ્પષ્ટ થયો. જય હિન્દ, જય ભારત.